जय माताजी मित्रों, स्वागत है तमारू एम के क्रिएटर चैनल में। मित्रों, आज आपणे नाम वाळू स्टेटस बनाववाना छीए जे इंस्टाग्राम में बहुत ट्रेंडिंग हमणांथी चाले है। तो एवं आपणे स्टेटस बनाववाना छीए। तो चालो मित्रों, पहला हूँ तमने ये डेमो बतावी दऊं। तो चालो डेमो जोई ल्यो। डेमो जोया पछी मित्रों तमारे कंईक आवुं स्टेटस बनावવું હોય तो विडियो ने कंटीन्यू ठेठ लगी जोजो, एटले हूँ तमने आवुं स्टेटस बनावता शीखवाड़ी दईश। तो चलो विडियो आपणे स्टार्ट करिए। तो पहला मित्रों आपणे पिक्सल लेब नी जरूर पड़शे। तो जो हूँ पिक्सल लेब ओपन करी लऊं छुं। पिक्सल लेब ओपन करशुं एटले कंईक आवुं आवे। एटले आपणे पहला आनी साइज हरखी कर लेवानी है। तो आ टन डॉट में जईशुं, इमेज साइज में जईशुं અને સાઈઝ આપણે કરી લઈશું ઇન્સ્ટાગ્રામની જે ટ્રેન્ડિંગમાં હોય ઇન્સ્ટાગ્રામમાં। ચાલો ઇન્સ્ટાગ્રામની સાઈઝ આપણે કરી લઈશું અહીંયા 9 કરશી અને અહીંયા 16 કરી લઈશું આપણે। આટલું થઈ ગયા પછી હવે આપણે જે તમારે નામ લખવું હોય આ ટેક્સ્ટમાં લખી લેવાનું। તો ચાલો હું પહેલાં આ ટેક્સ્ટમાં ડબલ ટિક કરું એટલે અહીંયા મારું નામ લખી લઉં। તો અહીંયા હું નામ લખી લઉં મારું। ચાલો आ नाम लख्या पछी आ नाम ने थोड़ुंक अहींथी कंईक आपणे झूम कर लईशुं। झूम करीने थोड़ुंक वच्चे सेंटर में लई आवशुं। ने पछी मित्रों आपणे आने एक फॉन्ट में आपणे जईशुं ने फॉन्ट में जई आपणे मित्रों कंईक आ प्रकारनुं फॉन्ट दई दईशुं। जो तमारे आवो फॉन्ट जोतो होय तो हूँ तमने टेलिग्राम में आपी दईश। तो मित्रों आ आवी गयो आपणे नाम। आ वच्चे हरखुं सेट कर लईशुं आपणे। नाम आवी गया पछी मित्रों आपणे छे ने हवे आने नाम में क्लिक करी आपणे लास्ट में जईशुं 3D टेक्स्ट में जईशुं। 3D टेक्स्ट में जई बाजुना ऑप्शन में क्लिक कर लईशुं। डिप्ट है इने आपणे टर्न कर लईशुं। टर्न करी અને डार्कनेस ने आपणे 43 જેવી કરી લઈશું। અને આપણે આને આ ચકેડાને આપણે કંઈક ચકેડાને આપણે 78 આપણે કરી લઈ 78 જેવું કરી લઈશું આપણે। પછી આપણે નીચે આવવાનું છે। નીચે આવીને આ ઇનેબલ વ્યૂ એને આપણે ઓફ કરી નાખવાનું છે। ઓફ કરી લઈશું એટલે આપણું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું। પછી મિત્રો આ ટીક કરી દેવાનું। ટીક કરી પછી મિત્રો આપણે આ લાસ્ટ જે ઓપ્શન બતાય એમાં જવાનું છે। આમાં ટીક કરશું લાસ્ટ ઓપ્શનમાં અને આને ઇનેબલ કરી નાખશી એટલે આ પ્રકારનું કંઈક આવી જશે। પછી આપણે થોડુંક એને પ્લસ કરી નાખશી કંઈક 30 જેવું આપણે કરી નાખશી। 30 કરી મિત્રો આપણે અહીંયા 3D શેડો દેખાય અહીંયા આપણે 3D શેડો દઈ દઈશું। આપણે 3D શેડો આપણે દઈ દઈશું। નીને આપણે ઓપેસિટીને થોડીક ઓછી કરી નાખશી 35 જેવી કરી નાખશી। અને આપણે આને નીચલા ત્રીજા ઓપ્શનને કંઈક 8 કરી નાખશી। તો ચાલો આપણું આટલું આ કામકાજ કમ્પ્લીટ થઈ ગયું। પછી મિત્રો આપણે શેડોમાં જવાનું છે। આ શેડોનું ઓપ્શન બતાવીમાં જવાનું છે અને અહીંયાથી ને આપણે શેડોને કંઈક આપણે
સિત્તેર જેવું કરી નાખશી. આપણે એને 70 જેવું કરી દઈશું. શેડોમાં જઈને આપણું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. પછી મિત્રો આપણે અહીંથી પ્લસમાંથી એક પીએનજી લઈ લેવાની છે, જે મેં તમને ફાઇલમાં આપી દીધી છે. ગેલેરીમાં જઈને આપણે આ પીએનજી લઈ લઈશું. પીએનજી લીધા પછી એની સાઈઝ થોડીક કંઈક આપણે આ પ્રકારની કરી લઈશું. વચ્ચે સેન્ટરમાં લઈ લઈશું બરોબર. આપણે સેન્ટરમાં આપણે લઈ લીધા. સેન્ટરમાં લઈ લઈ. સેન્ટરમાં આવી ગયું. થોડુંક કંઈક આપણે આ પ્રકારનું કરી નાખીએ વચ્ચે બરોબર. પછી મિત્રો આપણે આને આ પીએનજી ઉપરની પીએનજીને સ્ટોક દઈ દેવાનો છે. આપણે સ્ટોકમાં જઈને એનેબલ કરશું અને વ્હાઇટ સ્ટોક દઈ દઈશું. 2 કરી નાખીએ આપણે. 2 કરી મિત્રો શેડો દઈ દઈશું આપણે આને. આ શેડો આપણે આ 8 કરી નાખીએ બરોબર. સેટ કરી લેવાનું. એટલે મિત્રો આપણું નામ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આને પીએનજીમાં સેવ કરી લેવાનું છે. તો અહીં લાસ્ટ ઓપ્શનમાં જઈશું. આપણે અહીંથી પીએનજી કરી લઈશું અને અહીંયા સેવમાં જઈશું. સેવ ઇમેજમાં જઈ અહીંથી આપણે કસ્ટમમાં અલ્ટ્રા કરીને સેવ કરી લઈશું. તો મિત્રો આપણું આટલું કામકાજ પિક્સેલ લેબનું પૂરું થઈ ગયું. તો પછી મિત્રો આપણે લાઇટ મોશન ઓપન કરી લેવાનું. ઓપન કરીને પ્લસના બટનમાં જવાનું અને આપણે 916નો ફ્રેમ સિલેક્ટ કરી અને ક્રિએટ પ્રોજેક્ટમાં મારી દેવાનું. અને પહેલાં આપણે આપણું સોંગ લઈ લેવાનું. અહીંથી સોંગ લઈ લઉં. સોંગ લીધા પછી સોંગની લંબાઈ હું થોડીક ઓછી કરી નાખીશ, કે જાજી છે. આ સોંગને અહીંથી કટ કરી નાખો. તમે લાંબુ રાખો લાંબુ પણ રાખી શકો છો. અને પછી આપણી પીએનજી લઈ લેવા. મીડિયામાંથી જઈને હું પીએનજી આપણી લઈ લઉં. પીએનજી લીધા પછી પીએનજીની સાઈઝ થોડીક હું નાની કરી નાખીશ. આ નાની કરી નાખી અને પછી આપણે પીએનજીની સાઈઝ લાંબી કરી નાખીએ. લાંબી કરી અને આપણે પીએનજીને વચમાંથી કટ કરી નાખશું. જે આપણે એક ફોટો એને કટ કરી વચમાંથી મેં કટ કરી નાખી. પછી મિત્રો આપણે એક નવો શેપ લઈ લેવાનો હોય. પ્લસમાં જઈ આ નવો શેપ લઈ લઈશું અને એને ફૂલ સાઇઝ કરી નાખશું. 3 ડોટમાંથી કમ્પલ્સરી એરિયા કરી નાખશી. અને આપણે કલર અહીંથી સિલેક્ટ કરી લેવાનો. આ વ્હાઇટની બાજુમાં થોડો વ્હાઇટ રહ્યો એ સિલેક્ટ કરી લઈશું. પછી એની લંબાઈ આપણે ફૂલ કરી નાખશી. લંબાઈ કરી એને આપણે નીચે લઈ લેવાનું. નીચે લઈને આપણે પાછું એ શેપમાં ક્લિક કરીને કલર થોડોક એડજસ્ટ કરવાનો છે. આપણે આ પેન જેવું એની બાજુમાં નીચે દેખાય એમાં જવાનું અને કલરને થોડોક ડાર્ક કરી નાખશી. એટલે આપણો શેડો દેખાય. હું થોડોક આ ડાર્ક કરી નાખું. એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. પછી જે મેં XML ફાઇલ આપી એની ઇફેક્ટ આપણે આમાં પેસ્ટ કરી નાખવાની છે. તો એ તમારે લાઇટ મોશનમાં ઓપન કરી લેવાની. પછી આ જે પેલી રિયલ દેખાય એને હું કોપી કરી લઈશ. કોપી કરી અને હું આમાં પહેલામાં મારી દઈશ. એમાં લાગી ગઈ. પછી આપણે આ બીજી લેયરમાં ઇફેક્ટ પેસ્ટ કરવાની. હું પછી આ એમાં પેસ્ટ કરી દઉં. એમાં કોપી કરીને એમાં પેસ્ટ કરી દઉં. એમાં મેં પેસ્ટ કરી દીધી. આટલું થઈ ગયા પછી મિત્રો આપણે હજી એક ઇફેક્ટ પેસ્ટ કરવાની છે. પાછું એ જઈશ એમએક્સમાં અને આપણે જે નીચે 3જા નંબરનું રહ્યું એમાં જઈ આ ઇફેક્ટ હું કોપી કરી લઈશ. કોપી કરી અને એને હું આપણે જે નવો શેપ લીધો હતો એમાં આપણે પેસ્ટ કરી દેવાની છે. આ હું પેસ્ટ કરી દઈશ. એટલે આપણું સ્ટેટસ બનીને કમ્પ્લીટ થઈ ગયું મિત્રો.
આપણું સ્ટેટસ બનીને કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા તમે અલગ અલગ પણ ફોટા રાખી શકો છો જો તમારે રાખવો હોય તો. આશા રાખું કે મિત્રો વિડીયો તમને ગમ્યો હશે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય માતાજી.